हेलो फ्रेंड्स, केम छो? गुजराती पकवान में तमारुं स्वागत छे। आज आपणे बनावीशुं टेस्टी अने चटाकेदार काठियावाड़ी ढोकळीनुं शाक। जो तमारी ढोकળી एकदम सरस सॉफ्ट बनशे तो आ शाक खावानी खूब ज मजा आवशे अने आ शाक टेस्टमां खूब ज सरस लागे छे। तो चालो टेस्टी चटाकेदार ढोकળીના શાકની रेसिपी जोई लईए। काठियावाड़ी ढोकળીનું શાક बनाववा माटे पहला परफेक्ट माप जोई लईए। तो मैं अहीं 1 वाड़की चनानी दाळनो लोट लीधो छे अने तेनी सामे 1.5 वाड़की छाश लीधी छे। छाशनी जग्याए तमे पाणी पण लई शको छो, पण ढोकળીમાં छाशनो टेस्ट खूब ज सरस लागे छे। परफेक्ट माप माटे तमारे कोई पण 1 वाड़कीनुं माप सेट करी लेवानुं। तो चनानी दाळनो लोट आपणे एक मोटा वासणमां लई लईशुं। पछी तेमां छाश उमेरता जवानुं अने विस्कરની મદદથી मिक्स करता जवानुं, એટલે તેમાં બિલકુલ ગાંઠા નહીં પડે। બધી છાશ એક સાથે નથી ઉમેરવાની, આ રીતે થોડી થોડી કરીને છાશ ઉમેરવાની। ચણાની દાળનો લોટ તમારે ચારીને લેવાનો એટલે તે સરળતાથી મિક્સ થઈ જાય। હવે તમે જોઈ શકો છો ચણાની દાળનો લોટ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે। તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું। તો 1/4 ટેબલસ્પૂન જેટલી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી મીઠું ઉમેરીશું। બધું સારી રીતે ફરીથી મિક્સ કરી લઈશું। આ રીતે બેટરમાં મસાલા ઉમેરવાથી ઢોકળીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે। તો અહીં બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ઢોકળીના બેટરની થિકનેસ આ રીતની રાખવાની। હવે આપણે આમાંથી ઢોકળી બનાવી લઈશું। તો ઢોકળી બનાવવા માટે એક પેન લઈ તેમાં 2 ચમચી જેટલું તેલ નાખીશું। તેલ થોડું ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જેટલા આદુ લસણની પેસ્ટ ઉમેરીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી લસણની પેસ્ટને આપણે શેકી લઈશું। આદુ લસણની પેસ્ટ સરસ શેકાઈ જાય પછી તેમાં 1/4 ટેબલસ્પૂન જેટલી હિંગ નાખીશું। સાથે ઢોકળી માટે જે બેટર બનાવ્યું હતું તે તેલમાં ઉમેરી દઈશું અને તરત જ બેટરને હલાવતા રહેવાનું। ચણાની દાળનો લોટ છે એટલે તરત જ બેટર થીક થવા માંડશે અને તેમાં ગાંઠા થવા માંડશે, એટલે ફટાફટ તેને મિક્સ કરતા રહેવાનું। આ પ્રોસેસ તમારે બિલકુલ સ્લો ફ્લેમ પર કરવાની એટલે લોટ બરાબર શેકાય। આ ઢોકળીને બનતા વધારે સમય નથી લાગતો અને તમે જોઈ શકો છો 1 થી 2 જ મિનિટમાં આપણું બેટર પહેલાં કરતાં ઘટ થવા લાગ્યું છે અને આ મિશ્રણને સતત હલાવતા રહેશો તો એકદમ સરસ સ્મૂથ ઢોકળી બનીને તૈયાર થશે। હજી આપણે 2 થી 3 મિનિટ સુધી સ્લો ફ્લેમ પર થવા દઈશું। 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો મિશ્રણ હવે પેનથી અલગ થવા માંડ્યું છે, એટલે સમજવું કે આપણી ઢોકળી બની ગઈ છે। તો આ ટાઈમે આપણે તેમાં 1 ચમચી જેટલું તેલ નાખીશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું। આ રીતે ઉપરથી તેલ ઉમેરવાથી ઢોકળી એકદમ સરસ સ્મૂથ બનશે અને સરસ શાઇનિંગ આવશે। હવે આપણી ઢોકળી બનીને બિલકુલ તૈયાર છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। તો મેં નાની ડીશમાં પહેલેથી તેલ લગાવીને રાખ્યું હતું, તો તેમાં આ ઢોકળી કાઢી લઈશું અને તેને પ્લેટમાં સારી રીતે ફેલાવી દઈશું। આ ઢોકળી એટલી સ્વાદિષ્ટ બને છે કે શાકની જગ્યાએ તમે તેલની સાથે એમ જ ઢોકળી ખાઓ તો પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે। આ રીતે ઢોકળીના મિશ્રણને પ્લેટમાં સારી રીતે ફેલાવી દીધું છે। હવે ઢોકળી ઉપર થોડુંક તેલ લગાવીશું અને ઢોકળીને થોડીક ઠંડી થવા દઈશું। 2 થી 3 મિનિટમાં ઢોકળી ઠંડી થઈ ગઈ છે તો હવે આપણે તેને નાના ચોરસ પીસમાં કટ કરી લઈશું। તમારી પસંદગી મુજબ નાની મોટી ઢોકળી બનાવી શકો છો। તો મેં અહીં ઢોકળીને ચોરસ પીસમાં કટ કરી લીધી છે। હવે ઢોકળી કેવી બની છે તે હું તમને બતાવું। તો તમે જોઈ શકો છો આપણી ઢોકળી સરળતાથી અલગ થઈ જાય છે અને તે એકદમ સરસ સોફ્ટ બની છે। આ રીતે તમે પણ પરફેક્ટ માપ સાથે ઢોકળી બનાવશો તો પહેલી વખત ઢોકળી બનાવતા હશો તો પણ તમારી ઢોકળી એકદમ સરસ સોફ્ટ બનશે। આ ઢોકળીને આમ જ તમે સિંગતેલ સાથે ખાવ તો પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે। હવે આપણે ઢોકળીનો વઘાર કરી લઈશું। તો એક પેન લઈ તેમાં 2 થી 3 ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકીશું। તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું નાખીશું અને રાઈને જીરાને થવા દઈશું। જીરું રાઈ થાય એટલે તેમાં 1/4 ટેબલસ્પૂન જેટલી હિંગ નાખીશું। પછી તેમાં એક મોટી ચમચી જેટલી લસણની ચટણી ઉમેરીશું અને આ ટાઈમે તમારે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની, નહીં તો લસણની ચટણીમાં જે લાલ મરચું ઉમેર્યું છે તે તરત જ બળી જશે। હવે આપણે લસણની ચટણીને 1 થી 2 મિનિટ માટે શેકી લઈશું। લસણની ચટણીની જગ્યાએ તમે આદુ લસણનો ઉપયોગ પણ કરી શકો છો। લસણની ચટણી ઘરે કેવી રીતે બનાવવી તેની રેસીપી મારી ચેનલ ઉપર પહેલેથી જ આપેલી છે, તો હું તમને તેની લિંક આઈ બટન પર આપી દઈશ। લસણની ચટણી બરાબર શેકાઈ જાય પછી આપણે તેમાં આખા ખડા મસાલા ઉમેરીશું। તો એક સૂકું લાલ મરચું, તજ અને લવિંગ લીધા છે તે ઉમેરીશું।
જો તમારી પાસે થોડાક મીઠા લીમડાના પાન હોય તો તે પણ ઉમેરી શકો છો। હવે મેં અહીં એક મીડિયમ સાઇઝની ડુંગળીની પેસ્ટ કરીને લીધી છે તો તે ઉમેરીશું। સાથે જ 2 નંગ ટામેટાની પણ પેસ્ટ કરીને રાખી છે તો તે ઉમેરી દઈશું। હવે ડુંગળી અને ટામેટાની ગ્રેવીને થોડીક શેકાવા દઈશું। હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી ડુંગળી અને ટામેટાને સરસ શેકાવા દેવાના છે। આ ઢોકળીનું શાક એટલું સ્વાદિષ્ટ બને છે કે ધાબાના શાકને પણ ભૂલાવી દેશે। તો ઢાંકણું ઢાંકીને 3 થી 4 મિનિટ માટે ગ્રેવીને થવા દઈશું। વચ્ચે વચ્ચે ગ્રેવીને તમારે હલાવતા રહેવાનું એટલે તે બરાબર શેકાય। હજી આપણે ગ્રેવીને ઢાંકણું ઢાંકીને 2 થી 3 મિનિટ માટે થવા દઈશું એટલે ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને થવા દઈશું। 3 થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો ગ્રેવીમાંથી સરસ તેલ છૂટું પડી ગયું છે। તો હવે આપણે તેમાં મસાલા કરી દઈશું। તો 2 ચમચી લાલ મરચું પાવડર, મેં અહીં કાશ્મીરી લાલ મરચુંનો ઉપયોગ કર્યો છે એટલે શાકનો કલર ખૂબ જ સરસ આવશે। મરચાંનું પ્રમાણ તમે તમારી રીતે વધુ ઓછું કરી શકો છો। સાથે જ અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું। આપણે ઢોકળીમાં મીઠું નાખ્યું હતું એટલે થોડુંક ધ્યાન રાખીને મીઠું ઉમેરવાનું। હવે મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું અને સ્લો ફ્લેમ પર 1 થી 2 મિનિટ માટે શેકી લઈશું। આ રીતે એકદમ સરસ તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવાનું। તો અહીં મસાલા પણ સરસ શેકાઈ ગયા છે। હવે આપણે તેમાં એક મોટો બાઉલ ભરીને છાશ ઉમેરીશું। છાશ ઉમેરતી વખતે ગ્રેવીને સતત હલાવતા રહેવાનું એટલે તમારી છાશ બિલકુલ ફાટશે નહીં। અને જો તમારી છાશ ફાટી જતી હોય તો તમારે છાશમાં થોડુંક મીઠું ઉમેરી દેવાનું। આ રીતે છાશ ઉમેર્યા પછી સતત હલાવતા રહેશો તો છાશ કે દહીં તમારા બિલકુલ નહીં ફાટે। હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને છાશને થોડીક ઉકળવા દઈશું। 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો અહીં છાશ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે અને આ રીતે છાશ ઉકળવા માંડે એટલે આપણે જે ઢોકળી બનાવીને રાખી છે તે ઉમેરી દઈશું। આ ટાઈમે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને એક વખત ઢોકળીને મિક્સ કરી લઈશું અને સાથે 3 થી 4 ઢોકળીનો આ રીતે ભૂકો કરીને ઉમેરીશું। આ રીતે ઢોકળીનો ભૂકો કરીને ઉમેરવાથી તેનો રસો ઘટ્ટો બને છે। હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું। એક વખત બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને ઢાંકીને 2 થી 3 મિનિટ માટે થવા દઈશું જેથી ઢોકળી અને ગ્રેવી એકદમ સરસ મિક્સ થઈ જશે। 2 થી 3 મિનિટ પછી આપણે શાકને ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો ઢોકળીના શાકમાંથી સરસ તેલ છૂટું પડી ગયું છે। આપણે શાકને એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું અને ઉપરથી ફ્રેશ લીલા ધાણા ઉમેરી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું એકદમ સરસ ટેસ્ટી અને ચટાકેદાર કાઠિયાવાડી ઢોકળીનું શાક બનીને બિલકુલ તૈયાર છે। આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું। આ શાક સાથે ગરમા ગરમ ભાખરી કે રોટલી તમે સર્વ કરી શકો છો। તો તમે પણ એક વખત કાઠિયાવાડી ઢોકળીનું શાક આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને તમને આજની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરી જણાવજો। ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક્સ ફોર વોચિંગ।